ખ્યાલ નથી ઘણા એમાં હું ભેગો આવી ગયો. ઘણા એમ કે ભાઈ માતાજીના આઠમના નિવેદ કરો કે હું માતાજી ન માનું, પણ અભાગ્યા હારા ભાગ તારા છે મઢમાં બેઠી તને માને છે. તું નો માનતો એને કઈ પરવા નથી, આવડી મોટી દુનિયા પડી છે. પણ આપડા ભાગ હારા છે મઢમાં બેઠી. નગર સાહેબ આ પાણીના પરપોટા જેવું જીવન નંદાણા સાહેબ હાંજે ફૂટ દઈને ફૂટી જાય, કોઈને ખ્યાલ નથી. એ હુતા હોય ને જાગો એટલે પેલા સાહેબ તમારા વડવાને યાદ કરવા. આ મારું પોતાનું જ્ઞાન છે, હું જે માર્ગે હાલું છું. સુઈને તમે સવારે જાગો ને આંખ ખુલે ને મજવાળું દેખાય એટલે પેલા આપડા પૂર્વજો વડવાને યાદ કરવા, પછી મઢમાં બેઠી એને યાદ કરવી. અને એને એટલું કેવું કે એમાં ધન ઘડી મારા વડવાને ધડ ઘડી તને કે ત્યાં આજનો દી મને દેખાડ્યો. નકર ઘણા સાહેબ હુતેલા હોડમાં હુઈ રહેશે, નથી જગાતું સાહેબ. એ તેજુરીમાં રૂપિયા ભરેલા રૂપિયા કાયમ નો આવે સાહેબ. બાજુમાં પોતાની પત્ની હુતી કે એક બાજુ દીકરા હોય કોઈ હોડી તાણીને ઉભા ન કરે. પણ સાહેબ અહો ભાગ્ય વડવાના અને એક મઠમાં બેઠેલી. અને સાહેબ એમાં હિન્દુના દીકરા તો બે માના દીકરા હોય. હો હા, હું કાયમ કહું છું સ્ટેજ ઉપર, હિન્દુના દીકરા ને બે માં હોય છે. એક જન્મની દેનારી માં હોય ને એક મઠની માલિપા બેહનારી માં હોય. અને અમે તો સાહેબ નંદાણા સાહેબ સાથી ઠોકીને કહી છીએ જન્મની દેનારી માના ચરણ ને કદાચ દીવું કે નામ કરી લ્યો ને તો એમાં મઠમાં બેહનારી એ ટૂંકી પડે. ઈ માં છે સાહેબ, જન્મની દેનારી માં છે. એ પછી ખાવાના વારા કરે એ દીકરા માટે આ બોધ નથી સાહેબ. માવતરના ખાવાના મહિનાના વારા કરે એને કોઈ દી પગે ન લાગવું છે. પણ તમે કર્યું છે એવું તમારે ભરવાનું આવશે, આ 100% છે સાહેબ. તમે દીકરાએ જો જમવાના માન બાપના વારા કરો ને મહિનાના, તમારી ઓલાદ તમારા વારા કરશે. આ ચૂકતા નહીં, કોઈ દી લખવું હોય તો લખી લેજો સાહેબ. ખબર જોગણીઓ જો જેના કુળમાં કાળિકા જેવી દેવ પૂજાતી હોય સાહેબ, એ નામ લેન ભૂતડા મુઠ્ઠી વાળીને ભાગે આવી ધુરંધર જેના કળમાં દેવ પૂજાતી હોય સાહેબ. એ આપણે તો દીવાન ધૂપ જ કરીએ છીએ, પણ સાહેબ જુનાગઢના ભોયરામાં જાવ ઊંધા માથે કેટલા બાવલિયા કાળિકાના ઝાપ આજ જપે છે, આજની તારીખમાં જપે છે. અને ગમે એવો સાહેબ દિગંબર સાધુ હોય ને, દિગંબર ગમે એ સંપ્રદાયનો ચીપિયો હોય ને નંદાણા સાહેબ, એમાં ચીપિયાની માથે એક મોટું કડું હોય, મોટું, અને એની માલિપા 9 કડી હોય. મોટા કડાની માલિપા 9 કડી હોય. 4 કડી આમ કાઢી નાખો ને 4 કડી આમ કાઢી નાખો, વચ્ચેલી 9મી કડી વધે ને, એ 9મી કડીની માલિપા મારી ગઢ પાવાની કાળકા.